સુરત ટેક્સટાઇલના વેપારીઓને ટાર્ગેટ કરી અલગ અલગ 10 જગ્યાએ દુકાનો ભાડે રાખી વેપારીઓ સાથે કરોડોની ઠગાઈ આચરનાર ટોળકીના એક આરોપીને ઇકોસેલની ટીમે ધરપકડ કરી છે। સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ ઠેકાણે કુલ 10 દુકાનો ભાડે રાખી ફરિયાદી પાસેથી કાપડનો માલ ખરીદી તે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાનો એક સાથે બંધ કરી ફરિયાદી સાથે રૂપિયા 1,45,00,000થી વધુના છેતરપિંડી કરનાર ટોળકીના એક આરોપી કિશન ઉર્ફ કિશનલાલ ભાગીરથી ચાંડકની સુરત ઇકોનોમિક સેલની ટીમે ધરપકડ કરી છે। ઝડપાયેલા આરોપીએ અન્ય ઠગો સાથે મળી દુકાનો ભાડે રાખી કાપડ વેપારીને વિશ્વાસમાં લઈ ઠગાઈ આચરી હતી। બ્યુરો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત।